હેલો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ પૌવા અને સૂજીના અપમ. તો એ બનાવવા માટે સૌથી પહેલાં આપણે જોઈશે મમરા. આપણે મમરા 2 વાટકી લેવાના છે. ત્યારબાદ આપણે આની અંદર પાણી નાખવાનું છે. આની અંદર હું 2 થી 2.5 ગ્લાસ જેટલા પાણીનો યુઝ કરવાનો છું. ત્યારબાદ આ મમરાને આપણે થોડી વાર આને પલાળીને રાખવાના છે. ત્યારબાદ આપણે સૂજી લઈશું. સૂજી આપણે અડધી વાટકી જ લેવાના છીએ, કારણ કે આપણે જે 2 વાટકી જેટલા મમરા લીધા છે એને આપણે પલાળીને રાખ્યા છે, એટલે એને એકદમ 1 વાટકી જેટલા થઈ જશે. એટલે આપણે એની અંદર અડધી વાટકી જેટલા જ સૂજી લેવાનું છે. બરાબર છે. હવે આપણે આની અંદર દહીં યુઝ કરવાના છીએ. તમે કોઈ બી દહીં લઈ શકો છો. દહીં આપણે આની અંદર મેક્સિમમ 2 થી 2.5 ચમચી લઈશું. બરાબર છે. આની અંદર હું 2.5 ચમચી યુઝ કરવાનો છું. ત્યારબાદ આપણે આને સરખી રીતે મિક્સ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો કે આપણું ખીરું બહુ જ થીક છે, તો એને આપણે થોડું નોર્મલ કરવા માટે એની અંદર હું 2 ચમચી જેટલું પાણી નાખ્યું છે. બરાબર છે. તમે જોઈ શકો છો આટલું પાણી લીધું છે મેં, અને આને આપણે સરખી રીતે ફરીથી મિક્સ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો આપણું સૂજીનું જે ખીરું હતું સરખી રીતે થઈ ગયું છે. હવે આપણે આ મમરા અને સૂજીને 20 મિનિટ માટે રેસ્ટ આપીશું. સૂજી અને મમરાને 20 મિનિટ થઈ ગયા છે, અને તમે દેખી શકો છો કે આપણી સૂજી એકદમ ફૂલી ગઈ છે. ત્યારબાદ આપણે આને મમરામાંથી પાણી નીકાળી દેવાનું છે, અને આપણે એક મિક્સચર જાર લેવાનો છે. મિક્સચર જારની અંદર આપણે મમરા નાખી લેવાના છે. મમરા નાખ્યા બાદ આપણે જે સોજી હતી સોજીને અંદર નાખી દઈશું. ત્યારબાદ આપણે એને બંનેને મિક્સ કરવાનું છે, એટલે આપણે એની અંદર 1 ચમચી જેટલું પાણી નાખીશું. તમે જોઈ શકો છો આપણે મિક્સચરથી કર્યું હતું એ સરખી રીતના ખીરું તૈયાર થઈ ગયું છે. હવે આપણે આની અંદર આપણે થોડીક બારીક સમારેલી ડુંગળી લઈશું. તમે ડુંગળી તમારી વાપસર નાખી શકો છો. પછી આની અંદર ગ્રીન મરચાં યુઝ કરું છું. આની જગ્યાએ તમે અંદર કેપ્સિકમ બી નાખી શકો છો, ટામેટા બી નાખી શકો છો. બરાબર છે. આની અંદર મેં ટામેટા નથી નાખ્યા. એના પછી આપણે આને સરખી રીતે મિક્સ કરી લેવાનું છે, જેનાથી અંદર ડુંગળી અને મરચાં સરખી રીતના મિક્સ થઈ જાય.
ત્યારબાદ આપણે ખાવાનો સોડા લેવાનો છે અને લીંબુ લેવાનું છે. એ બંનેને આપણે જે ખીરાની અંદર નાખી દેવાનું છે. ત્યારબાદ આપણે સરખી રીતે મિક્સ કરી લેવાનું છે, જેનાથી આપણું ખીરું સરખી રીતે ફૂલી જાય. હવે આપણે આપમ બનાવવાનું સ્ટેન્ડ લેવાનું છે. એની અંદર આપણે થોડુંક તેલ નાખી લેવાનું છે અને ધ્યાન રાખજો કે આપણું ગેસ એકદમ ધીમો રાખવાનો છે, બરાબર છે. ત્યારબાદ આપણે રેડી કરેલું ખીરું અપમ બનાવવા માટે અંદર નાખી દઈશું. તમે જોઈ શકો છો દરેકની અંદર માપનું જ નાખવાનું છે, બરાબર છે. આ રીતે બધાની અંદર આપણે સરખી રીતના મૂકી દેવાનું છે. ત્યારબાદ આપણે આને 4 થી 5 મિનિટ માટે ઢાંકી દઈશું. તમે જોઈ શકો છો ઉપરની લેયર આપણે સરખી રીતના સુકાઈ ગઈ છે, એટલે આપણે આને ઉલટા કરી નાખીશું, જેથી આપણી બીજી બાજુ બી સરખી રીતે શેકાઈ જાય. ત્યારબાદ આને આપણે ઢાંકી દઈશું. તમે જોઈ શકો છો કે આપણી બંને બાજુથી સરખી રીતના રેડી થઈ ગયા છે અને વચ્ચેના 3 દાજી ગયા હતા મારથી, તો માફ કરજો મને. અને કારણ કે વચ્ચેથી બહુ ગરમ થઈ ગયું હતું અને આજુબાજુથી થોડુંક ઠંડુ હતું, એટલે વચ્ચેના 3 ગરમ થઈ ગયા એટલે દાજી ગયું હતું. અને આપણે કોઈ બી એક ડીશના અંદર લઈ લેવાના છે. અને તમે જોઈ શકો છો આપણી ડીશ રેડી થઈ ગઈ છે, જેની અંદર તમે ગ્રીન ચટણી બી યુઝ કરી શકો છો અથવા કેચઅપનો બી યુઝ કરી શકો છો. અને આ બહુ એકદમ સરસ બન્યા હતા અને સોફ્ટ બન્યા હતા. તો આ રેસીપી તમને કેવી લાગી, સારી લાગી હોય તો લાઈક કરજો અને ચેનલ પર જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકનને ઓન કરી સેટ કરી લેજો, બરાબર છે. તો મળીએ આપણી બીજી રેસીપીમાં. તબ તક કે જય હિન્દ, જય ભારત. અને આ વિડીયો તમારી ફેમિલી અથવા ફ્રેન્ડ સાથે શેર કરજો.